કેમ છો વિદ્યાર્થી મિત્રો? મારી YouTube ચેનલ મેથ્સ એજ્યુકેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 પ્રકરણ નંબર 5 તેમાં સમાંતર શ્રેણીનો સરવાળો બધા જ પદનો સરવાળા વિશે અભ્યાસ કરવાના છીએ. જો તમે પ્રકરણ 5 ના વિડિયો ના જોયા હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે બધા જ વિડિયો ત્યાં જઈને જોઈ શકો છો. ચાલો આપણે ચાલુ કરીએ સમાંતર શ્રેણીના n પદનો સરવાળો. હવે આપણને ખબર છે કે સમાંતર શ્રેણી કેવી હોય, તો સમાંતર શ્રેણીનું પહેલું પદ a1 હોય, બીજું a2 હોય, એવી રીતે આપણને n પદ આપેલા હોય. હવે આપણે આ બધા પદનો સરવાળો કરવાનો છે, એટલે કે Sn બરાબર a1 a2 an. હવે આપણે a1 બરાબર ખબર છે કે પ્રથમ પદ a હોય, a2 મેળવવું હોય તો શું થાય, તો કે a d વત્તા, હવે આપણને ખબર છે બીજું પદ આવી રહ્યું, આ ત્રીજું પદ શું થશે, તો કે a 2d. એવી રીતે n નું પદ થશે a n - 1 into d. આ n પદનો સરવાળો આપણે લખ્યો. હવે આપણે આવી રીતે સરવાળો કરીએ તો બહુ અઘરું પડે, આપણે આની માટે કેલ્ક્યુલેટરની જરૂર પડે. જો સમાંતર શ્રેણી આપેલી હોય એટલે સરખા પદ હોય તો આપણે તેના માટે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને મેળવી શકીએ. આપણને ખબર હોય કે આના પછી આ સંખ્યા આવવાની છે, પણ ઈ બહુ લાંબી રીત થઈ જાય આપણી માટે. આપણે ટૂંકમાં પતાવવું છે એટલે આપણે એની માટે સૂત્ર તારવવું છે. તો સૌપ્રથમ આને શું કરવાનું, તો કે આનું ઊંધું લખી નાખવાનું. એટલે કે અહીંયા કેમ લખ્યું a1 a2 a3 એવી રીતે an, તો હવે લખવાનું an an - 1 an - 2 up to a સુધી. એટલે કે આને હું ઊંધું લખું, એટલે આવી રીતે લખું કે Sn બરાબર a n - 1 into d વત્તા a n - 2 into d. આવી રીતે આપણને મળશે ક્યાં સુધી, તો કે a સુધી મળે છેલ્લું પદ. અથવા આપણે લખી નાખીએ બે પદ કે a d. આ છેલ્લેથી બીજું પદ ને છેલ્લું પદ આપણને મળશે a, એટલે કે આપણને આવી રીતે શ્રેણી મળે. આને આપણે કહી દઉં પરિણામ નંબર 2. હવે આપણે પરિણામ 1 અને 2 નો સરવાળો કરીએ. એટલે કે જો હું આ પદનો બે પેલા પદનો સરવાળો, બેના બીજા પદનો સરવાળો, પછી બેનું જે ત્રીજું પદ હોય એનું, અને બેના છેલ્લા પદનો સરવાળો કરીએ. એટલે અહીંયા થશે Sn - Sn એટલે કે 2Sn બરાબર a a એટલે કે 2a વત્તા n - 1 into d. તો પહેલા પદનો આપણને સરવાળો શું મળ્યો, તો કે 2a વત્તા n - 1 into d મળ્યો. વત્તા આપણે બીજા પદનો સરવાળો કરીએ a d એટલે કે a એટલે કે 2a વત્તા, હવે જો અહીંયા એક એ d આમાં ઉમેરીએ, બે ઓછા છે એક ઉમેરીએ એટલે એક ઓછો થાય, એટલે કે n - 1 d થઈ જશે. તો આપણને બીજા પદનો સરવાળો કર્યો. એવી રીતે હવે આપણે છેલ્લા પદનો સરવાળો કરીએ. તો છેલ્લા પદનો સરવાળો કેવી રીતે થશે, તો કે આ વત્તા આ, પણ આપણે જે પેલું પદ કર્યું એવી રીતે જ થશે. એટલે જવાબ આપણને મળશે 2a વત્તા n - 1 into d. આ આપણને કેટલા પદ મળ્યા, તો કે આ બધા આપણને n પદ મળ્યા. આપણે n પદનો સરવાળો ચતો લખ્યો, n પદનો સરવાળો ઊંધો લખ્યો, એટલે આ કુલ છે n પદ. એટલે કે હું n પદ હોય તો આપણે ગુણાકાર કરી શકીએ n વડે પેલા પદને. એટલે Sn બરાબર થાય કે n કૌંસમાં 2a વત્તા n - 1 into d. હવે 2Sn બરાબર આપણને મળ્યા છે, 2Sn બરાબર n કૌંસમાં 2a વત્તા n - 1 into d. પણ આપણે Sn જોઈ છે એટલે બે અહીંયા ભાગાકારમાં જશે, એટલે Sn બરાબર થશે n/2 કૌંસમાં 2a વત્તા n - 1 into d. એટલે કે આપણે આ સમાંતર શ્રેણીના n પદનો સરવાળો આપણે મેળવવો હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે કે Sn બરાબર n/2 કૌંસમાં 2a વત્તા n - 1 into d. એટલે આપણને સમાંતર શ્રેણીના n પદનો સરવાળો મળી જાય. આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કર્યા વગર તરત ઝડપથી ગુણાકાર કરીને મેળવી શકીએ. તમને કીધું હોય કે પહેલા 10 પદનો સરવાળો કરવાનો છે, સમાંતર શ્રેણી એવી છે 3 5 8, એટલે કે d આપણને 3 મળે, પ્રથમ પદ 3 મળે, અને આપણે 10 પદનો કીધો એટલે કે n બરાબર 10 મૂકીને તરત સરવાળો કરી શકીએ. ચાલો આપણે જોઈએ એક સામાન્ય સૂત્ર. સામાન્ય સૂત્ર આપણે કે Sn ના સૂત્ર ઉપરથી તારવવાના છીએ. જો તમને સમાંતર શ્રેણી, શાંત સમાંતર શ્રેણી આપેલી હોય, શાંત સમાંતર શ્રેણી એટલે કે પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ અને અંતિમ પદ, તમને આ પદ આપેલા હોય એ બધા ખબર હોય, પહેલું પદ અને અંતિમ પદ ખબર હોય, તો તમારે એની ઉપરથી n પદોનો સરવાળો કેવી રીતે મેળવવો તે આપણે જોવાના છીએ.
તો જો આપણને ખબર છે કે હું આને આમ લખું n/2 કૌંસમાં 2 એને હું આવી રીતે લખી શકું a વત્તા a વત્તા n-1 * dm નો આવી રીતે હું લખી શકું આને. તો હવે આપણને ખબર છે કે a વત્તા n-1 * d ઈ કોનું સૂત્ર છે તો કે an નું સૂત્ર છે. એટલે આપણે આ લખી શકીએ કે n/2 m નો a વત્તા આની જગ્યાએ હું લખી શકું an કારણ કે આપણી પાસે એનું સૂત્ર છે. એટલે કે જો આપણને પ્રથમ પદ અને અંતિમ પદ ખબર હોય અને કેટલા પદ આપેલા છે તે ખબર હોય તો આપણે તરત એનો સરવાળો મેળવી શકીએ. તમારે ડાયરેક્ટ આ સૂત્રમાં કિંમત જ મૂકવાની. આપણને કોઈ પણ સમાંતર શ્રેણી આપી હોય 2 5 8 11 આવી રીતે સમાંતર શ્રેણી આપી હોય છેલ્લે તમને કંઈક પદ કીધું હોય કે આ પદ આટલાનું છે તો તમે આને મેળવી શકો. આમાં અંતિમ પદ મૂકવાનું, કેટલા પદ છે એ ખબર હોવી જોઈએ અને પ્રથમ પદ આપણને 2 છે એ ખબર છે એટલે આપણે તરત મેળવી શકીએ. તો ચાલો હવે આપણે જોઈએ SN અને AN વચ્ચેનો તફાવત. SN એટલે કે સમાંતર શ્રેણીના n પદોનો સરવાળો અને AN એટલે શું થશે તો કે અંતિમ પદ. હવે આપણે આ બંને વચ્ચેનો તફાવત મેળવવો છે. તો આપણે SN બરાબર ખબર છે. SN બરાબર શું થાય તો કે A1 વત્તા A2 વત્તા A3 વત્તા AN-2 વત્તા AN-1 વત્તા AN. હું આવી રીતે લખી શકું કે આ n પદોનો મેં સરવાળો લખ્યો. હવે n પદનો સરવાળો એટલે પદ કેટલા સુધી ગયા an સુધી ગયા. હવે મારે n-1 સુધીનો સરવાળો કરવો છે તો n આવી રીતે લખી શકું SN-1 વત્તા an. હવે SN-1 આપણને મળ્યા ઈ બરાબરની બીજી બાજુ જાય એટલે કે SN-1 બરાબર an. તો આપણને આ બંને વચ્ચેનો તફાવત મળી ગયો. એટલે કે આ શું થયું આનું અર્થઘટન કરીએ આપણે તો કે n પદોનો સરવાળો માંથી SN-1 જેટલા પદોનો સરવાળો આપણે બાદ કરીએ એટલે આપણને છેલ્લું પદ એટલે કે અંતિમ પદ મળે. આવી રીતે આપણે આનું અર્થઘટન કરી શકીએ. જો તમને અંતિમ પદ સુધીનો સરવાળો અને અંતિમ પદથી એક પદ ઓછું સુધીનો સરવાળો આપેલો હોય એટલે કે n પદનો સરવાળો અને n-1 પદનો સરવાળો આપેલો હોય તો તમે an તેના ઉપરથી આસાનીથી મેળવી શકો છો. તો ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય 5.3. એમાં દાખલા નંબર પહેલો આપણને કીધો છે કે નીચે આપેલ સમાંતર શ્રેણીનો માગ્યા પ્રમાણે સરવાળો કરો. તો પહેલા દાખલામાં આપણને સમાંતર શ્રેણી આપેલી છે કે 2 7 15 અને આપણને 10 પદ સુધી કીધું છે. એટલે આપણને જે માહિતી આપેલી છે અને આપણે સૂત્રમાં જે જરૂર છે માહિતી બધી માહિતી ભેગી કરીએ એટલે કે આપણને a બરાબર ખબર પડે કે a બરાબર 2 થાય. d મેળવવો છે એટલે કે બીજું પદ માઈનસ પહેલું પદ એટલે આપણને મળે 5. an આમાં કઈ મેળવવાનો થશે ને n બરાબર આપણને આપેલા છે 10. હવે આપણે SN નું તરત સૂત્ર મૂકીએ કે SN બરાબર n/2 કૌંસમાં 2a વત્તા n-1 * d. આપણને આવું સૂત્ર મળે. હવે n બરાબર આપણને 10 કીધા છે એટલે કે 10/2 2a બરાબર આપણને આપેલા છે 2 એટલે એની જગ્યાએ 2 મૂકું વત્તા n-1 એટલે કે 10 - 1 એટલે થશે 9. d બરાબર આપણને મળ્યા 5. અહીંયા આપણે કરીએ 10/2 એટલે કે 2 × 5 = 10 આપણે આને લખી શકીએ 2 × 2 2 × 5 = 10. અહીંયા મળ્યા 5. અહીંયા થશે 2 × 2 = 4 વત્તા 9 × 5 = 45. આપણને અહીંયા મળશે 5 એમનેમ. અહીંયા થશે 49. 49 પંચા કરીએ 9 × 5 = 45 નો 5 ડો વધી પડી 4 4 × 5 = 20 ને 4 = 24. એટલે કે આપણને આપેલી શ્રેણીના 10 પદોનો સરવાળો 245 મળશે. આ રીતે આપણે એકદમ સીધી રીતે સૂત્રમાં કિંમત મૂકીને તરત દાખલો કરી લેવાનો. ચાલો આપણે જોઈએ દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં આપણને સમાંતર શ્રેણી આપેલી છે 12 પદ સુધીનો સરવાળો કીધો છે. તો આમાં આપણે n બરાબર 12 લેશું. a બરાબર થશે -37. d બરાબર આપણને મળે કે -33 માઈનસ માઈનસ આપણે આવી રીતે લખીએ પહેલા -37 એટલે કે -33 માઈનસ માઈનસ પ્લસ 37 એટલે કે 37 માંથી 33 જાય એટલે વધે 4. d બરાબર મળ્યા 4 અને n બરાબર આપણને આપેલા છે 12 એટલે કે 12 પદનો સરવાળો મેળવવાનો છે. SN માં સૂત્ર મૂકીએ આપણે. સૂત્ર થશે n/2 કૌંસમાં 2a n-1 * d. n બરાબર આપણને આપેલા છે 12 એટલે કે 12/2
કૌંસમાં આવશે 2 એ બરાબર આપણને આપેલા છે -37 વત્તા 12 માંથી 1 જાય એટલે કે 11 ડી બરાબર આપણને આપેલા છે 4. હવે અહીંયા આપણે જોઈએ તો કે 2 6 12 સોરી અહીંયા 6 આવશે. અહીંયા આપણે જોઈએ તો કે 7 દુ 14 ને 3 દુ 6 ને 1 7 37 દુ 74 પણ નિશાની માઈનસ ની કારણ કે પ્લસ માઈનસ માઈનસ થશે વત્તા 11 ચોક 44 બરાબર. હવે 74 માંથી 44 જાય એટલે વધશે 30 એટલે કે 6 કૌંસમાં 30 પણ નિશાની મોટા પદની સરવાળા બાદબાકીમાં નિશાની જોવાની ગુણાકાર ભાગાકારમાં ગુણાકાર અને ભાગાકાર પ્રમાણે જે નિશાની આવતી હોય તે મૂકવાની. હવે 6 તેરી 18 એટલે કે -180 પ્લસ માઇનસ માઇનસ એટલે કે માઇનસ ની નિશાની. તો આપણને આ શ્રેણી આપેલી છે તેના 12 પદ સુધી આપણે સરવાળો કરીએ તેનો જવાબ આપણને શું મળશે -180 મળશે. ચાલો આપણે જોઈએ દાખલા નંબર 3. દાખલા નંબર 3 માં આપણને પોઈન્ટ વાળી સમાંતર શ્રેણી આપી છે. આપણે ગમે એવો દાખલો હોય મૂંઝાવાનું નહીં, ટ્રાય કરવાની, આપણે જોઈએ શું થાય છે આગળ. તો કે a બરાબર આપણને અહીંયા મળશે a બરાબર 0.6, ડી મેળવવો છે કે 1.7 - 0.6 એટલે મળે 1.1. હવે આપણને n બરાબર કીધા છે 100. અહીંયા બાજુમાં આપણે લખીએ તો અહીંયા થશે Sn નું પેલા સૂત્ર મૂકવાનું n/2 કૌંસમાં 2a વત્તા n - 1 into d. હવે n/2 આપણે કરીએ એટલે કે 100/2 2a a બરાબર આપણને આપેલા છે 0.6 વત્તા n - 1 એટલે કે 99 d એટલે આપણને મળ્યા છે 1.1 એટલે અહીંયા લખીએ આપણે 1.1. હવે અહીંયા આપણે કરીએ તો કે 50 50 દુ 100 અહીંયા ગુણાકાર થશે એટલે કે 1.2 2 6 12 એક આંકડા પહેલા પોઈન્ટ વત્તા અહીંયા આપણે ગુણાકાર કરીએ તો કે આ જો અહીંયા શું આપણને આપેલું છે તો કે 99 ગુણ્યા 11 એટલે કે 99 અને 11 નો આપણે ગુણાકાર કરીએ 0 9 એકા 9 9 એકા 9 અહીંયા 9 એકા 9 9 એકા 9 એટલે 9 9 દુ 18 નો 8 વધી પડી 1 10. અહીંયા આપણને મળ્યા કે 108.9. અહીંયા પોઈન્ટ પેલા એક પોઈન્ટ પહેલા આપણે મીંડું પોઈન્ટ આપેલો છે એક આંકડા પહેલા એટલે આપણે અહીંયા પણ એક આંકડા પહેલા પોઈન્ટ મૂકશી તો થશે 108.9 બરાબર. હવે આપણે આ સરવાળો કરીએ એટલે શું થશે તો કે અહીંયા થશે 9.1 અને 10.1 110.1 આપણને આવો સરવાળો મળે. હવે જો આની સાથે ગુણાકારમાં જાય 0 50 આની સાથે ગુણાકાર કરીએ અથવા હું અહીંયાથી પોઈન્ટ કાઢી નાખું એટલે કે 50 ગુણ્યા 1101/10 મીંડું મીંડું કેન્સલ, આનો ગુણાકાર કરવો એટલે આપણને મળે 55,505 એટલે કે આ સમાંતર શ્રેણીના 100 પદનો સરવાળો કેટલો થશે 5005 મળશે. ચાલો આપણે જોઈએ દાખલા નંબર 4. દાખલા નંબર 4 માં આપણને શ્રેણી કઈક 1/15 1/10 12 1/10 એવી આપણને આપેલી છે અને 11 પદ સુધી આપણને સરવાળો કરવાનું કીધું છે. આપણે કરીએ ટ્રાય તો કે a બરાબર થશે 1/15, d મેળવીએ તો થાય કે બીજું પદ માઈનસ પહેલું પદ, ચોકડી ગુણાકાર કરીએ એટલે કે 15 એકા 15 માઈનસ 12 એકા 12 છેદમાં 2 નો ગુણાકાર એટલે કે 180. અહીંયા ઉપર વધશે 3/180 એટલે અહીંયા થશે 1/60. 3 6 18 એટલે કે 3 ગુણ્યા 60 કરીએ એટલે આપણને 180 મળે. તો કે d બરાબર આપણને મળ્યા 180 અને n બરાબર આપણને આપેલા છે 11 પદ. હવે આપણે Sn મેળવીએ તો કે Sn બરાબર n/2 કૌંસમાં 2a વત્તા n - 1 into d. n/2 એટલે કે 11/2 2a બરાબર આપણને આપેલા છે 1/15 એમ રાખીએ આપણે વત્તા n - 1 એટલે કે 11 - 1 into d બરાબર આપણને મળ્યા હતા 1/60. 11/2 એમ રાખું કૌંસમાં આ થશે 2/15 વત્તા 11 માંથી 1 જાય એટલે કે 10/60. મીંડું મીંડું કેન્સલ એટલે આપણને આ મળ્યું કે 11/2 2/15 વત્તા 1/6. ચોકડી ગુણાકાર કરીએ 6 દુ 12 15 એકા 15
11/2 કૌંસમાં 6 દુ 12 વત્તા 15 એકા 15 15 છક 90. બરાબર. હવે આપણે અહીંયા જુઓ ભાગ ઉડાડીએ તો અહીંયા કેટલા થશે ઉપર તો કે 27. 11/2 કૌંસમાં 27/90. આને હું અહીંયા લખું વ્યવસ્થિત તો અહીંયા આપણને મળે 9 તેરી 27 અને 9 દાણ 90. એટલે અહીંયા થાય 11/2 ગુણ્યા 9 તેરી 27 9 દાણ 90 3/10. એટલે કે 11 તેરી 33 ભાગ્યા 20. સો અહીંયા 20 આવશે. હવે તમારો ભાગાકાર કરવો હોય તો ભાગાકાર કરી શકો છો. આપણે એનો ભાગાકાર કરીએ કે 33 ભાગ્યા 20 એટલે આપણે અહીંયા થશે કે 20 એકા 20 વૈધા 13 ભાગનો આલે 0.0 2 છક 12 1 0 ભાગનો આલે એટલે 0 2 પંચા 10 એટલે કે 100. તો આપણને મળ્યો 1.65. તો કે આપણે આ સમાંતર શ્રેણીનો 11 પદ સુધી સરવાળો કરીએ તો આપણને જવાબ આવે 1.65. તો આપણે આ રીતે બધા દાખલા કરી શકીએ. તો આપણો આ લેક્ચર અહીંયા પૂરો થાય છે. જો તમને એસઆઈ નું સૂત્ર મેળવવામાં કાંઈ પણ તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.